હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી, એટલે કે ઘરમાં જ્યારે રોટલી બચી જાય છે તો એ રોટલીની અંદરથી આપણે એક અલગ જ રેસીપી બનાવીશું. અને આ રેસીપી સૌ કોઈને ભાવતી જ હોય છે. એકદમ ઇઝી રેસીપી આપણે રોટલીમાંથી બનાવીશું, એકદમ ટેસ્ટફુલ. આમ જુઓ તો મસાલા ઢોસાનો તમને ટેસ્ટ મળે છે અને આમ ગણાય છે રોટલીનું શાક. તો ચાલો બનાવીએ. હવે ઘણીવાર એવું બનતું હોય છે કે ભાઈ રોટલી થોડી વધેલી હોય છે, એટલે કોઈ ઘરનું એક મેમ્બર જ્યારે નાસ્તો બહારથી કરે છે ત્યારે રોટલી બચી જાય છે, તો એમાંથી પણ આ બનાવી શકીએ. અને મને તો વધારે ભાવે છે એટલે હું તો રોટલી બનાવીને પણ આ શાક બનાવું છું. તો તમે કઈ રીતે બનાવો છો જરૂરથી જણાવજો. તો ચાલો બનાવીએ આપણે આ ઇઝી રેસીપી. તો અહીંયા 2 નંગ મોટા ઓનિયન લીધા છે, આ કઢી પત્તો છે, 2 લીલી ડુંગળી અને 3 સુરતી જે સ્પાઇસી આવે છે એ મરચી છે, અને 1 મોટો ગાંઠિયો લસણનો ફોલેલો છે. તો આ બધાને કટ કરી લઈશું. અને આ રીતે આ રોટલી વધેલી છે તો એનામાંથી આપણે આ રીતે ટુકડામાં કન્વર્ટ કરી લઈશું. બધી જ રોટલીને આપણે આ રીતે કટકા કરી લઈશું. ત્યાર પછી એકદમ ખાટી છાશ લેવાની છે. ખાટી છાશ હોય તો વધારે સરસ ટેસ્ટ મળે છે. તો આ રીતે છાશ લીધેલી છે. રોટલીનું શાક હંમેશા છાશમાં જ બને છે. છાશની અંદર આ રીતે થોડું એવું નમક એડ કરી દેશો એટલે વઘારતી વખતે તમારી છાશ બિલકુલ નહીં ફાટે અને સરસ એવું શાક બનીને તૈયાર થશે. તો હવે આ શાકને વઘાર કરી દઈશું. તો અહીંયા એક પેનમાં 3 ચમચા તેલ એડ કરી દઈશું. તેલને ગરમ કરી લઈશું. હવે આ તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા જે ઓનિયન, લસણ, સ્પાઇસી મરચી અને કઢી પત્તા આ રીતે કટ કરી લીધા છે. લસણને આ રીતે બારીક બારીક કટ કરીને લીધેલું છે, ખાંડવાનું બિલકુલ નથી. આ રીતે રોટલીના પણ ટુકડા કરી લીધેલા છે. તો તેલ ગરમ છે અને હવે આમાં રાઈ, જીરું, લીમડાના પાન, થોડી એવી હળદર અને હિંગનો વઘાર કરી દઈશું. ત્યારબાદ આ બારીક બારીક કટ કરેલા ઓનિયન અને લસણ, મરચીના ટુકડા અને લીમડાના પાનનો વઘાર દઈશું. બસ આમાં આટલા જ મસાલા ઉમેરવાની જરૂર છે. બાકી વધારે ઝંઝટ ભરેલા મસાલા કાંઈ અલગથી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. આ એકદમ ઇઝી રેસીપી છે. તો મિત્રો, આ એક એવી રેસીપી છે કે જે બધાના ઘરે જ બની શકે. નાના મોટા સૌ કોઈ ખાઈ શકે અને બનાવી શકે. એટલા માટે તમારી જોડે શેર કરી છે, કારણ કે આવી બધી રેસીપી બહુ વિસરાતી જાય છે. માટે યુટ્યુબ પર ક્યારેક ક્યારેક જ જોવા મળે છે. તો મને થયું કે આજે હું તમારી સાથે શેર કરું. તો આમ તો રોટલીનું શાક કહેવાય છે, પણ આમ આને અલગ અલગ રીતે ઘણા લોકો બોલે છે. તમારે ત્યાં આને શું કહે છે, શું નામથી બોલે છે, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો આ રીતે લસણ અને ડુંગળી એડ કરી દઈશું ને બરાબર રીતે શેકી લઈશું. અને ત્યારબાદ આમાં આપણે થોડા મસાલા કરીશું. તો ઘણી વખત ભાત કે રોટલી બચી જતા હોય છે, એટલે મતલબ વધેલા ભાત હોય કે વધેલી રોટલી હોય, એની ઘણી જ રીતે અલગ અલગ રીતે રેસીપી બને છે અને ટેસ્ટ પણ જબરજસ્ત મળે છે. તો મારા ઘરમાં તો અવશ્ય બને છે. તમે બનાવો છો કે નહીં જરૂરથી જણાવજો. હવે આમાં સ્વાદ પ્રમાણે આપણે થોડું નમક એડ કરી દઈશું. ત્યારબાદ 1 ચમચી અહીંયા લાલ મરચું એડ કર્યું છે, 5 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. ત્યારબાદ આપણે આને આ રીતે જ શેકી લેવાનું છે. મસાલો એકદમ સરસ શેકાઈ જાય એટલે કે થોડું ચડી જાય ત્યાં સુધી શેકવાનું છે. તેલ થોડું સેપરેટ થઈ જશે અને ત્યારબાદ આપણે આમાં છાશ ઉમેરીશું. તો હવે આ બધી જ છાશ આની અંદર એડ કરી દઈશ.
મિત્રો, આ રેસીપી છે તો એકદમ સિમ્પલ પણ ખાવામાં જબરજસ્ત લાગે છે. ઉપરથી ઢાંકણ ઢાંકીને થોડીવાર માટે ઉકળવા દઈશું. ત્યારબાદ જોઈ શકો છો આ રીતે આપણો આ મસાલો એકદમ છાશવાળો ઉકળી ગયો છે. હવે આમાં આપણે આ જે રોટલીના બટકા છે એ એડ કરી દઈશું. છાશ એડ કરી છે તો એના માટે અહીંયા થોડી ખાંડ એડ કરી રહીશું. મિત્રો, હવે જે મસાલો તૈયાર થયો છે ને, આ ટાઈમ પર જો ગુવાર હોય અને ગુવારને બાફીને આની અંદર એડ કરી દેવામાં આવે તો આને ગુવારનું છાશિયું શાક બનીને તૈયાર થાય છે, જે પહેલાંના જમાનામાં દાદી નાની બનાવતા હતા. હવે તો કોઈ રેસીપી ઘણી ખરી વિસરાઈ ગઈ છે. હવે આ રોટલીના બટકા આપણે આની અંદર એડ કરી દઈશું. જોઈ શકો છો આ જ રીતે બધા બટકા આપણે આ છાશની અંદર એડ કરી દઈશું ને ઉપરથી ઢાંકણ લગાવી અને આને 2 થી 3 મિનિટ માટે થવા દઈશું. તો મિત્રો, એકદમ સિમ્પલ રેસીપી છે, તમારી સાથે શેર કરી છે. જો મારા વિડીયો, મારી રેસીપી જોતા જ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો શેર પણ કરજો. અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આવી સિમ્પલ રેસીપી તમે યુટ્યુબ પર જોઈ કે નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.